जय श्री स्वामीनारायण विद्यार्थी मित्रों, सीएमटीएस ना आज ना लेक्चर में आपनो हार्दिक स्वागत है। गया लेक्चर में जो छे ये आपने डीबीटी कंस्ट्रक्शन जो छे एना विषय आपने जोयो, तो डीबीटी कंस्ट्रक्शन એટલે શું? તો કે ડીબીટી જે છે એ કયા પાર્ટ્સ થી બનેલી છે, અથવા તો इम्पोर्टेंट हार्डवेयर ऑफ डीवीडी, लेकिन डीवीडी ની અંદર કયા કયા ઇમ્પોર્ટન્ટ હાર્ડવેર જે છે એ ટીક કરવામાં આવ્યા છે। તો જનરલી જે છે કે સૌથી પહેલા જે છે એ ડિસ્ક ડ્રાઈવ મિકેનિઝમ, बीजू ऑप्टिकल सिस्टम, तीजू पीसी। એટલે કે જ્યારે આપણે ગયા લેક્ચરમાં આપણે વિડિયોની અંદર જોયું હતું કે ડિસ્ક ડ્રાઈવ મિકેનિઝમ, ઓપ્ટિકલ સિસ્ટમ અને પીસી, આ મેઇન જે છે એ ત્રણ હાર્ડવેર પાર્ટ છે કે જેનો ઉપયોગ કરી અને આપણે ડીવીડી નું કન્સ્ટ્રક્શન એટલે કે ડીવીડી ડ્રાઈવ નું કન્સ્ટ્રક્શન જે છે આપણે કરેલું હોય છે। ઓકે, તો વન બાય વન આપણે જોઈએ તો ડિસ્ક ડ્રાઈવ ની અંદર જે છે એ જનરલી ઇટ કન્સિસ્ટ મોટર, સ્પિન્ડલ એન્ડ ડિસ્ક ડ્રાઈવ, એટલે કે ડિસ્ક ડ્રાઈવ ની અંદર જે છે એ જનરલી મોટર, સ્પિન્ડલ અને ડિસ્ક ડ્રાઈવ આ જે છે એ આ વસ્તુ આપેલી હોય છે કે ઇટ ઇઝ યુઝ્ડ ટુ સ્લોટ આઉટ ડીવીડી ઇનટુ ડ્રાઈવ એન્ડ ઓલસો રિસ્પોન્સિબલ ફોર રોટેશન ઓફ ડીવીડી। એટલે કે મોટર, સ્પિન્ડલ અને ડિસ્ક ડ્રાઈવ, તો મોટર કે જેના ઉપર આપણું જે ડીવીડી છે એ ફીડ કરવામાં આવે છે અથવા તો જેના થ્રુ આપણી ડીવીડી જે છે રોટેટ થાય છે। સ્પિન્ડલ એટલે કે સ્પિન્ડલ જે છે એ એક પ્રકારનું જે છે એ ડીવીડી ની અંદર જે છે એ બ્લેક કલર નું બોર્ડ આ પ્રકારનું જે છે એ સિગ્નલ આવેલું હોય છે। ઓકે, અને આની સાઈડ જે છે એ સેમ સાઈઝ ઓફ ડીવીડી રિંગ, એટલે કે આપણી જો ડીવીડી જે છે એ આ પ્રકારની જે છે તો આ જે છે એને કહેવાશે આપણી ડીવીડી
દબાઈ જશે અને પછી જે છે એ તમારી ડીપીડી જે છે ફિલ્ટર ઉપર એક્ઝેક્ટલી ફિટ થઈ જશે અને આ જે છે એ બહાર નીકળી જશે એટલે કે આ જે છે ચાર એ સપોર્ટ જે છે એ ઉપર રહેશે અને આ ડીપીડી જે છે નીચે અંદર ફિટ થઈ જશે એટલે કે ધીસ ઇઝ ધ સ્પિન્ડલ ઓન વિચ વી પુટ અવર ડીપીડી એન્ડ ફિક્સ ઇટ ઓન ટુ ધ પર્ટીક્યુલર સ્પિન્ડલ ઓકે લેકે આ જે પોર્શન છે એ પર્ટીક્યુલર સ્પિન્ડલ છે કે જેના ઉપર આપણે ડીપીડી જે છે પુટ કરી અને એના પર પુશ કરીશું એટલે કે આ જે ચાર બહારના જે ખાંચા દેખાય છે એ ફરીથી સ્પ્રિંગના જોડે કનેક્ટેડ હશે એટલે કે બહાર નીકળી જશે જ્યારે તમે ડીપીડી ની અંદર મૂકવા જશો એટલે કે આ સંકોચેલી દેખાતી જશે જ્યારે ડીપીડી અંદર જતી રહેશે એટલે ઓટોમેટિકલી પાછા સ્પ્રિંગના લીધે ખુલીને બહાર આવી જશે એટલે કે આપણી ડીપીડી જે છે પર્ટીક્યુલર જગ્યાએ ફિક્સ થઈ જશે અને આપણે ડીવીડી થી આપણે ફિક્સ થઈ ગયા પછી જે છે એ મોટર જેવી ફરવા માંડશે એટલે કે ઓટોમેટિક જે છે એ સ્પિન્ડલ વિચ ઇઝ કનેક્ટેડ વિથ ધ મોટર આર ઓલસો સ્ટાર્ટ ધ રોટેશન ઓકે એટલે કે વેન ધ મોટર સ્ટાર્ટ ધ સ્પિન્ડલ વિચ ઇઝ કનેક્ટેડ વિથ ધ પર્ટીક્યુલર મોટર સ્ટાર્ટ ધ રોટેશન એટલે કે જેવી મોટર સ્ટાર્ટ થશે એટલે કે મોટરના જોડે કનેક્ટેડ જે સ્પિન્ડલ છે સ્પિન્ડલ પર ફરવાનું ચાલુ થશે એન્ડ વેન સ્પિન્ડલ સ્ટાર્ટ રોટેટિંગ ડીવીડી ઇઝ ઓલસો સ્ટાર્ટિંગ ટુ રોટેશન એટલે કે જેવી જ્યારે સ્પિન્ડલ જે છે એ ફરવાનું ચાલુ કરશે ત્યારે આપણી જે ડીવીડી જે છે એ પણ ફરીથી ફરવાનું ચાલુ કરી દેશે એટલે કે અને આ જે છે એ શેના માટે તો કે ઇટ ઇઝ યુઝ ટુ સેટ અપ અ ડીવીડી ઇન ધ ડ્રાઈવ અને ડિસ્ક ડ્રાઈવ એટલે કે ડિસ્ક ડ્રાઈવ જે છે It is the structure on which we can put a particular DVD on it. એટલે કે disk tray જે છે એ એ છે કે એના ઉપર આપણે જે છે એ particular disk જે છે fit કરી શકીએ છીએ ઓકે જ્યારે તમે જોયું હશે કે જ્યારે તમે તમારા કમ્પ્યુટર પર DVD ROM પર નીચે જે બ્લેક બટન પર ક્લિક કરશો એટલે કે એક ટ્રે જે છે એ બહાર નીકળશે અને જે ટ્રે બહાર નીકળશે એને કહેવાશે disk tray on which we put our DVD and after that the rotation of the DVD are start okay એટલે કે જે છે એ પછી DVD ના રોટેશન જે છે એ સ્ટાર્ટ થઈ જાય છે ઓકે એન્ડ ઇટ ઇઝ યુઝ ટુ સેટ અપ અ DVD ઇનટુ ધ ડ્રાઈવ ઓલસો રિસ્પોન્સિબલ ફોર રોટેશન ઓફ DVD એટલે કે ડિસ્ક ડ્રાઈવ એની અંદર મોટર સ્પીડર અને ડિસ્ક રેટ જે છે એમની રિસ્પોન્સિબિલિટી ઇટ ઇઝ રિસ્પોન્સિબલ ટુ રોટેશન ઓફ ધ DVD એન્ડ સેટ અપ અ પર્ટીક્યુલર DVD ઓન ધ સ્પિન્ડલ એટલે કે આ જો ડિસ્ક ટ્રે મોટર અને સ્પિન્ડલ નું જો સિંક્રોનાઇઝેશન સ્પેસિફિક ના હોય તો આપણે DVD જે છે એ પ્રોપર રોટેશન કરી શકશે નહીં ઓકે તો ધીસ ઇઝ ધ ડિસ્ક ડ્રાઈવ મિકેનિઝમ વિચ ઇઝ રિસ્પોન્સિબલ ટુ સેટ અપ ધ DVD ઇન્ટુ ધ પર્ટીક્યુલર ડ્રાઈવ એન્ડ ઓલસો રિસ્પોન્સિબલ ફોર ધ રોટેશન ઓફ ધ પર્ટીક્યુલર DVD ઓકે ધ નેક્સ્ટ ઇઝ અ ઓપ્ટિકલ સિસ્ટમ In optical system, it consists laser beam, prism, photo detectors and sensors and mirrors. The optical system of DVD is responsible to read and
ओके तो ऑप्टिकल सिस्टम जो है एनी अंदर लेजर बीम प्रिज्म फोटो डिटेक्टर और सेंसर और मिरर तो आज ऐसे आप उसको ना उपयोग कराओ आज से विच इज अ रिस्पांसिबल टू रीड एंड राइट द डेटा लेकिन ऑप्टिकल सिस्टम जो है तो ऑप्टिकल सिस्टम के अंदर आज लेजर बीम प्रिज्म फोटो डिटेक्टर सेंसर और मिरर आज ऐसे ये आप उसको आवेली है કે જેના થ્રુ ઓપ્ટિકલ સિસ્ટમ થી આપણે જે છે એ ડીવીડી ઉપર ડેટા રીડ અને રાઇટ કરીશું ઓકે યુ નો ધેટ વેન વી ફોકસ ધ લેઝર બીમ ઓન ટુ ધ પર્ટીક્યુલર સરફેસ ઓફ ધ ડીવીડી ધેન ધ પર્ટીક્યુલર પોર્શન આર બર્ન એન્ડ ધેટ ક્રિએટ્સ અ પીસ ઓકે એન્ડ વોટ એવર ધ પોર્શન આર રીમેન ધેટ નોન એઝ અ લેન્સ ઓકે સો ધ પર્ટીક્યુલર પોર્શન વિચ આર which is burned is known as a pits and whatever the portion are remained that portion is known as a lens okay so we know that in all the DVD or the hard drive the data are stored on the form of lens and pits okay so data are stored in the form of lens and pits so when we write the particular data onto the DVD the bits and lens are created and when we have to read the particular data then we need one reflective layer or we need some mirror so the laser beam become laser beam reflect and the photo sensor and detector know that where is the lens and where is the bits એટલે કે આવું જે છે એ ઓપ્ટિકલ સિસ્ટમ ની અંદર ડેટા જે છે એ લેન્સ અને પીસ ના ફોર્મ ની અંદર સ્ટોર થાય છે એટલે કે જ્યારે આવું લેઝર બીમ જે છે એ પર્ટીક્યુલર ડીવીડી પર એપ્લાય કરવામાં આવે છે ત્યારે એ ડીવીડી જે છે એ સોરી એ લેયર જે છે તે રિફ્લેક્ટ થઈ અને પાછો આવે છે ફોટો ડિટેક્ટર અને સેન્સર ઉપર અને એના ઉપરથી નક્કી થાય છે કે આપણું લેઝર બીમ જે છે એ લેન્સ ઉપરથી પસાર થાય છે કે પીસ ઉપરથી પસાર થાય છે Okay, and on the basis of that, the particular electric signal is generated, and then the data is particular read. लेके जा रहे जैसे lens ने leads जैसे ये identify करते हैं, ना base पर decode थे, अरे क्या data जैसे ये read करो मावे, जब पर the reading and writing of the data are depend on the particular optical સિસ્ટમ એટલે કે ઓપ્ટિકલ સિસ્ટમ ઉપર જે છે એ રીડ અને રાઇટ જે છે એ વસ્તુ ડિપેન્ડ કરે છે બીજી વસ્તુ ખાસ ધ્યાન રાખો કે જો ઓપ્ટિકલ સિસ્ટમ માં પ્રોબ્લેમ થાય તો આપણી ડીવીડી જે છે એ પ્લે થઈ શકતી નથી એટલે કે ઘણી વખત તમે જોજો કે આપણી સ્ક્રેચ થઈ ને ડીવીડી હોય કે રિફ્લેક્ટિવ લેવલ જતું રહ્યું હોય પાણીમાં પડી ગઈ હોય કે એવો કોઈ પ્રોબ્લેમ થાય તો એ વખતે જે છે ઓપ્ટિકલ સિસ્ટમ જે છે એ આપણી ડીવીડી રીડ કરી શકતી એટલે તમે જોશો કે ઘણી વાર ડીવીડી જે છે શોર્ટેસ્ટ ઓકે તો એ શેના લીધે બની શકે છે કે પિક્ચર ડીવીડી ચોટતી ના હોય ડીવીડી નું રોટેશન પરફેક્ટ થતું હોય પણ બીકોઝ ઓફ ધ ડેમેજ ઓન ધ ડીવીડી જે રીડ થવું જોઈએ એ પર્ટીક્યુલર પોર્શન રીડ થઈ શકે નહીં અને જે પર્ટીક્યુલર પોર્શન રીડ ના થઈ શકે એ પર્ટીક્યુલર પોર્શન માં જે છે એ તમારા ઇમેજ જે છે એટલે ક્લિયર દેખાશે નહીં અથવા તો જો એ પોર્શનમાં ઓડિયો અથવા તો એમપી3 સ્ટોર કરવામાં આવ્યો હશે તો એ પણ જે છે વ્યવસ્થિત દેખાશે નહીં તો ધીસ ઇઝ ધ ઓપ્ટિકલ સિસ્ટમ ઓકે એના પછી જે છે એ ત્રીજું વસ્તુ આપણું પીસીબી એટલે કે પ્રિન્ટેડ સર્કિટ બોર્ડ printed circuit board which is known as a PCB like this is the circuit board well managed or
form IC and perfect placement of. तो ये वस्तु अपने खास ध्यान रखवानी छे कि जारे आपणो डेटा जे छे ए रीड थई जाय छे, जारे आपणो डेटा जे छे पर्टिक्युलर रीड थाय पछी जे छे ए पर्टिक्युलर इलेक्ट्रिक सिग्नल ने जे छे ए आपणा ओरिजिनल फॉर्म मां कन्वर्ट करवानो काम जे छे ए पीसी के लिए प्रिंटेड सर्किट बोर्ड ऊपर जे कई पण आईसी आई छे एनु छे, એટલે કે આપણી ડ્રાઇવ મિકેનિઝમ જે છે એ આપણી સીડી ને રોટેટ કરશે, ઓકે, આપણું ઓપ્ટિકલ સિસ્ટમ જે છે એ પર્ટિક્યુલર લેન્સ અને પિક્સ આઇડેન્ટિફાય કરશે અને એ ઇલેક્ટ્રિક સિગ્નલ જનરેટ કરશે અને એના પછી જે છે એ ઇલેક્ટ્રિક સિગ્નલ ને આપણા ઓરિજિનલ ફોર્મ માં કન્વર્ટ કરવાનું કામ જે છે એ પીસીબી નું હશે. એટલે પીસીબી ઇઝ અ પ્રિન્ટેડ સર્કિટ બોર્ડ ઓન વિચ ધ પર્ટિક્યુલર આઈસીસ આર અરેન્જ્ડ ઇન અ વેલ ફોર્મ perfect placement of the ICs that is used to encode our data which is read by the particular optical system. Like the optical system read the data from the DVD and the PCB encode that data into the particular form which is used to show or play the particular video or play the particular word. ओके, तो आप पीसीबी जो छे ये दिस इज द मेन हार्ट ऑफ द होल होल डीवीडी ड्राइव के जेना थ्रू जो छे ये आपनो पीसीबी नु जो छे सॉरी डीवीडी नु जो छे डेटा रीड एंड राइट थई शके. ओके, सो दिस इज द पीसीबी एंड नाउ वी आर गोइंग टू लर्न अबाउट द दिस परफॉर्मेंस क्राइटेरिया. એટલે કે ડિસ્ક જે પરફોર્મ કરી રહી છે એના ઉપર કયા કયા જે છે એ ડિપેન્ડ અથવા તો ઇન્ડેક્સ કરે છે. તો હવે જોવાનું છે આપણે ડિસ્ક પરફોર્મન્સ क्राइटेरिया. तो डिस्क परफॉर्मेंस क्राइटेरिया ने अंदर जो छे ए सबसे पहला આપણે જોવાનું છે કે છે ડિસ્ક ટ્રાન્સફર રેટ. ઓકે, તો ડિસ્ક ટ્રાન્સફર રેટ જે છે એ નોટ ડિપેન્ડ ડિસ્ક ટ્રાન્સફર રેટ ડઝ નોટ ડિપેન્ડ ઓન ડિસ્ક બટ it depends on drive which you are using. Okay, એટલે કે જે છે એ ડિસ્ક ટ્રાન્સફર રેટ જે છે એ ડિસ્ક ઉપર ડિપેન્ડ નથી પણ એના પર ડિપેન્ડ છે ડ્રાઇવ ઉપર. ट्रांसफर रेट इट मींस के कितनी स्पीड में अथवा तो कितना समय में कितना डेटा जो है ये ट्रांसफर થઈ શકે છે. ટ્રાન્સફર મતલબ શું કે સિસ્ટમ માંથી તમારી ડિસ્ક ઉપર અને ડિસ્ક માંથી તમારી સિસ્ટમ ઉપર. ઓકે, તો ડિસ્ક ટ્રાન્સફર રેટ ડઝ નોટ ડિપેન્ડ ઓન ધ ડિસ્ક, એટલે કે ડિસ્ક ઉપર ડિપેન્ડ હોતો નથી પણ સેના ઉપર ડિપેન્ડ હોય છે તો ડ્રાઇવ ઉપર ડિપેન્ડ હોય છે કે પર્ટિક્યુલર ડ્રાઇવ વિચ યુ આર યુઝ the data transfer rate is depend on the particular drive. Okay, અને ટ્રાન્સફર ની સ્પીડ જે છે એ ડિસ્ક ટ્રાન્સફર સ્પીડ કેન
calculated by multiplier you use. એટલે કે તમે જે મલ્ટીપ્લાયર યુઝ કરો છો એના બેઝ ઉપર જે છે એ તમે એની સ્પીડ જે છે એ કેલ્ક્યુલેટ કરી શકો છો. એટલે કે સ્પીડ ઇઝ બેઝ્ડ ઓન ડિપેન્ડ ઓન અ મલ્ટીપ્લાયર યુઝ. ઓકે, અને જે સ્પીડ જે છે એ જનરલી એ 1.32 એમબી પર સેકન્ડ. એટલે કે 1.32 એમબી પર સેકન્ડ જે છે એ આપણી સ્પીડ જે છે એ જનરલી ડીબીપી હોય છે, અથવા તો ધીસ ઇઝ ધ ટ્રાન્સફર રેટ ઓફ ધ પર્ટિક્યુલર ડીબીપી 1.32. ઓકે, એટલે 1.32 એમબી પર સેકન્ડ ધીસ ઇઝ ધ ટ્રાન્સફર રેટ ઓફ ધ પર્ટિક્યુલર ડીબીપી ઓર પર્ટિક્યુલર this which is depend on the particular drive and this transfer speed can be calculated using the multiplier you are used. Okay, so this is the first performance criteria, that is the risk rate. The second one is the access time. એક્સેસ ટાઈમ શું છે? તો ઇટ ઇઝ અ ડીલે બિટવીન ધ ડ્રાઇવ રિસીવ ધ રીડ કમાન્ડ એન્ડ the drive actually start reading. એટલે કે એક્સેસ ટાઈમ એટલે શું? તો કે જ્યારે તમારો ડ્રાઈવ જે છે એ રીડ કમાન્ડ રિસીવ કરે અને જ્યારે એક્ચ્યુઅલી ડ્રાઈવ જે છે એ રીડિંગ કરવાનું સ્ટાર્ટ કરે આ બંનેનો સમય જે છે એને શું કહેવાય? એક્સેસ ટાઈમ. અથવા તો જે છે એ ડીલે જે થાય છે એ ડીલેને કહેવાય એક્સેસ ટાઈમ. એટલે કે જ્યારે આપણે અહીંયાથી તમને ખબર છે કે અહીંયાથી આપણે જે કમાન્ડ આપીએ તો કે તાત્કાલિક એ છે પ્રોસેસ થતો નથી, કે માઇક્રો સેકન્ડમાં કે મિલી સેકન્ડમાં પણ જે છે એ એટલો ડીલે થતો જ હોય છે. ઓકે, આપણને એ એટલો સમય ધ્યાનમાં રહેતો નથી પણ ડીલે તો કમ્પલસરી હોય જ છે. એટલે કે જે ડીલે થાય છે ક્યારે? કે આપણો ડ્રાઈવ રિસીવ રીડ કમાન્ડ, એટલે કે જ્યારે એ રીડ કમાન્ડ રિસીવ કરે અને ડ્રાઈવ એક્ચ્યુઅલ પર્ટિક્યુલર ડીવીડી પર રીડિંગ કરવાનું સ્ટાર્ટ કરે તો આ બંને વચ્ચેનો જે ગેપ છે એ ડીલે તરીકે ઓળખવામાં આવે છે અને એ જ છે એને એક્સેસ ટાઈમ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, એટલે કે એક્ચ્યુઅલી જે છે એ સ્ટાર્ટ રીડિંગ સ્ટાર્ટ થાય છે અને જે આપણો ડ્રાઈવ છે એ કમાન્ડ રિસીવ કરે છે. તો રિસીવ કમાન્ડ કર્યા પછી રીડ કરવા માટે જેટલો સમય લાગે છે એને કયો એક્સેસ ટાઈમ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, અને એના પછી જે છે એ છે બફર અથવા તો કેચ, અથવા એ જે છે એ તમે માઇક્રોપ્રોસેસરની અંદર સારી રીતે જોઈ ગયા છો કે બફર એટલે શું અને કેચ બફર અથવા તો કેચ એટલે શું. ઓકે, તો બફર ઓર કેચ ઇઝ અ મેમરી ઇન્સ્ટોલ્ડ ઓન અ બોર્ડ ટુ ડુ ધ ઓપરેશન ફાસ્ટ. એટલે કે કોઈ પણ ઓપરેશન ફાસ્ટ જે છે પરફોર્મ કરવા
માટે જે છે પર્ટીક્યુલર એક નાની કેશ મેમરી જે છે કે જેની સાઈઝ છે એ 228 MB એન્ડ મોર હોય છે ઓકે એટલે કે 2 MB થી 8 MB જનરલી હોય છે પણ અકોર્ડિંગ ટુ ધ રિક્વાયરમેન્ટ ઓફ ધ સિસ્ટમ ધ કેશ મેમરી આર ઇન્ક્રીઝ એટલે કે સિસ્ટમ ની રિક્વાયરમેન્ટ પ્રમાણે જે છે એ એની સાઈઝ જે છે એ વધારે હોય તો વધી શકે પણ છે ઓકે પણ આ જે છે કેશ મેમરી જેનો ઉપયોગ જે છે એ ડેટા સ્ટોર કરવા માટે ટેમ્પરરી ડેટા સ્ટોર કરવા માટે થાય છે કે જેનાથી આપણે જે છે એ એક્ઝિક્યુશન જે છે એ આપણે ફાસ્ટ કરી શકીએ છીએ ઓકે તો આજના લેક્ચરમાં આટલું નવા લેક્ચરમાં મળીશું નવા ટોપિક સાથે ત્યાં સુધી જય શ્રી સ્વામિનારાયણ